હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફૂલકી ભૂખમાં કે પછી ડિનરમાં બનાવીને સર્વ કરી શકાય એવો ટેસ્ટી નવો નાસ્તો. આ જે નાસ્તો છે એ જ્યારે પણ તમને બર્ગર કે પાઉંભાજી ખાવાનું મન કરે ત્યારે તો તમે ચોક્કસથી બનાવીને ખાઈ શકો છો, કારણ કે આ પાઉંભાજી અને બર્ગર બંનેની ફ્યુઝન રેસિપી છે જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ટિક્કી બનાવ્યા વગર એકદમ ઓછા સમયમાં આ બર્ગર બની જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું જ આપણે એની અંદર બટર ઉમેરીશું. બટરથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ બટર જે છે એને આપણે સરસ ઓગળવા દેવાનું છે. તો જ્યારે બટર આપણું સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું વાટેલું આદું, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે. તો આ આદુ, લસણ, લીલા મરચાંને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં જે કચાશ છે એ નીકળી જાય. તો અડધી મિનિટ સાંતળી લીધા પછી હવે આપણે એની અંદર એક મોટી સાઇઝનો ઝીણો સમારેલો કાંદો એડ કરીશું. અને આ કાંદાને આપણે બસ 2 થી 3 મિનિટ માટે થોડોક સોફ્ટ થાય ત્યાં જ સુધી સાંતળવાનો છે. એકદમ આપણે કાંદાને લાલ નથી કરી દેવાનો. ત્રણ મિનિટ પછી જ્યારે થોડો કાંદો આપણો સોફ્ટ થઈ જાય ત્યારે આપણે એમાં એક મોટી સાઇઝનું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું અને સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ, જેથી આપણો જે ટામેટો છે એ જલ્દી ચડી જાય. હવે બધું જ બરાબર મિક્સ કરીને બસ 2 મિનિટ આપણે ટામેટાને કૂક કરીશું, કારણ કે આગળ પણ એ કૂક થશે. બે મિનિટ પછી આપણા ટામેટા જે છે થોડાક જ સોફ્ટ થયા છે, થોડા કાચા છે. તો આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર એક નાની સાઇઝનું ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈએ અને બધું જ હવે આપણે ફરીથી 2 થી 3 મિનિટ માટે સાંતળી લેવાનું છે. 2 થી 3 મિનિટ બધું જ સાંતળી લીધા પછી હવે આપણે એમાં બધા સૂકા મસાલા ઉમેરી દઈએ, જેની અંદર અહીંયા હું કલર માટે 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરું છું. 1 ચમચી આપણે એમાં પાઉંભાજી મસાલો ઉમેરીશું, જે મેં અહીંયા એવરેસ્ટનો લીધો છે. હવે આપણે એની અંદર બાફેલા વેજીટેબલ્સ ઉમેરીશું. અહીંયા મેં એક મીડિયમ બાઉલ જેટલા બાફેલા વેજીસ લીધા છે, જેની અંદર મેં એક મીડિયમ સાઇઝનો બટાકો, 1/3 કપ જેટલા વટાણા, 5 થી 6 ફ્લાવરના ફ્લોરેટ્સ લઈને એને બાફી લીધા હતા કુકરમાં એક સીટી મારીને. તો બધું જ આપણે પાઉંભાજી મેશરની મદદથી હવે આ રીતે મેશ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ મેં અહીંયા સરસ મેશ કરી લીધું છે. આપણે આની અંદર પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે એની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે આ સ્ટફિંગને કૂક થવા દેવાનું છે. 2 થી 3 મિનિટ પછી આપણે બધું જ ફરીથી બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે છેલ્લે એની અંદર ગેસ બંધ કરીને ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું, 2 ટેબલસ્પૂન જેટલા. તો આ જે સ્ટફિંગ અહીંયા મેં બનાવ્યું છે 3 બર્ગર બન માટે ઇનફ છે. જો તમારે આની ક્વોન્ટિટી વધારે રાખવી હોય તો મેઝરમેન્ટ તમે એ હિસાબથી મેનેજ કરી શકો છો. હવે અહીંયા મેં એક નોનસ્ટિકનો તવો લીધો છે, એના પર આપણે 1 ચમચી જેટલું બટર સ્પ્રેડ કરી લઈએ. હવે અહીંયા મેં એક બર્ગર બન લીધું છે, એને આપણે સેન્ટરથી આ રીતે બ્રેડ નાઇફની મદદથી 2 ભાગમાં કટ કરી લઈએ. બ્રેડ નાઇફથી જો બન તમે કટ કરશો તો એકદમ આરામથી કટ થઈ જાય છે, તૂટી પણ નથી જતું. તો સેમ આ જ રીતે અહીંયા મેં બીજું પણ એક બર્ગર બન લીધું છે, એને પણ આપણે કટ કરીને બંને બાજુથી આપણે એને શેકી લેવાનું છે બટરમાં. જ્યારે એક સાઈડથી આપણા બન શેકાઈ જાય તો આપણે એની રીતે ઉપરની જે સાઈડ છે ત્યાં પણ બટર લગાવી દઈશું અને બીજી બાજુ ફેરવીને આપણે બીજી સાઈડથી પણ એને શેકી લઈશું. બટરની જગ્યાએ તમે તેલમાં પણ એને શેકી શકો છો, પણ બટરથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બંને બાજુથી આપણા બન જ્યારે શેકાઈ જાય ત્યારે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો સરસ આપણા બન શેકાઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં એને કાઢી લઈએ. સાંજની હલકી ફૂલકી ભૂખમાં આ ગરમા ગરમ નાસ્તો ફક્ત 10 થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. બિલકુલ પણ આમાં વધારે મહેનત નથી લાગતી. હવે એક પ્લેટમાં મેં શેકેલું બર્ગર બન લીધું છે, એની આપણે બંને સાઈડ ગ્રીન તીખી ચટણી લગાવી દેવાની છે. તો બંને સાઈડ આ રીતે અંદરની બાજુ બનમાં આપણે ગ્રીન ચટણી લગાવી છે. હવે આપણે એના ઉપર ટોમેટો કેચઅપ લગાવી દઈશું. કેચઅપ પણ આપણે બંને સાઈડ જ લગાવીશું. હવે જે આપણે પાઉંભાજીના સ્વાદનું સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે ઘણું બધું સ્ટફિંગ આના પર મૂકવાનું છે.
હવે એની ઉપર પતલું અને લાંબુ કાપેલું આપણે જુલિયન કટ કરેલું કોબીસ મૂકીશું. પતલું અને લાંબુ કાપેલું આપણે એના પર કાંદો મૂકીશું અને પતલી અને લાંબી જ કાપેલી આપણે એના પર ગાજર મૂકવાની છે. જો તમારે જુલિયન કટ કરેલું બીટ મૂકવું હોય તો પણ મૂકી શકો છો. હવે જે બીજી સાઈડનો બન છે આપણે આ રીતે કવર કરી લઈએ. તો આ જ રીતે મેં 2 બર્ગર બનાવી લીધા છે. ફરીથી આપણે બંનેને તવા પર નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. તો થોડું બટર એડ કરીને બંને બર્ગર આપણે એના પર મૂકી દઈશું અને જ્યારે આપણા જે બર્ગર બન છે નીચેથી સરસ ક્રિસ્પી શેકાઈ જાય તો આપણે એક પ્લેટમાં એને બહાર કાઢી લઈએ. આ આપણા ટેસ્ટી પાઉંભાજી બર્ગર બનીને તૈયાર છે. હવે આપણે એને કટ કરી લઈએ. અહીંયા આ બર્ગરની અંદર મેં ચીઝ એડ નથી કર્યું. જો તમારે ચીઝ ઉમેરવું હોય તો તમે પ્રોસેસ ચીઝ છીણીને પણ એડ કરી શકો છો, કાં તો પછી સ્ટફિંગની ઉપર એક ચીઝ સ્લાઇસ પણ મૂકી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી બન્યું છે. તો આ રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.